જય માતાજી। મેલડી મારો વકીલ ગામ અબોચ વિક્રમભાઈ અને મેલડી માનું મંદિર ત્યાં મોટી ઝેર નાની ઝેરના વચ્ચે નદીના ધેર ઉપર મેલડી માનું મંદિર ત્યાં આવ્યું છે। તે વિક્રમભાઈ ત્યાં આવ્યા છે। મેલડી માનું બર્થડે હોય આજે અને 29 તારીખ અને 1લો મહિનો 2026 અને આજે ગુરુવાર અને મેલડી માના નામથી 2 શબ્દો મારે ગીત ગાવા હોય તો મારા જે ચાહકો અને ખૂબ ખૂબ તમારા બધા આશીર્વાદથી આ વિક્રમભાઈ આટલા આગળ આવ્યા છે। તે 57,070 આપણા ફોલો છે અને ફેસબુકમાં આપણે હાઈકોર્ટ મેલડી ઝાલા એમાં પણ ફોલો કરતા રહેજો અને યુટ્યુબમાં પણ આપણી ચેનલ છે ત્યાં પણ સબસ્ક્રાઈબર કરજો અને જય માતાજી। અને આજે વિક્રમભાઈને 2 શબ્દો મેલડીમાંનો બર્થડે હોવાથી આ 2 શબ્દો અને ગીત ગાવું હોય તો સુખનો સૂરજ ઉગ્યો માએ દુઃખના ધારા ગયા રે તારી દયાથી મેલડી લહેરના ધારા આયા રે